એટલે કલર છોકરી આમાં કોઈ ના રોવાનું હોય બંધા બંધા હે કે તડકાની કલર કરા છે એક દો તો મેં કલર છોકરીને જતો રહ્યો મારી તું કલર કરવામાં પડે હું પીછાના ઓટા માર કર્યા તો ખૂબ મજા હા પીઠિયા તો ના રહેવાનું હોય તાર ભાઈ અમે છે મન પીવા જશે આજ પીજો જ છે હું કેટલા મહિને આજ પીજો કે તો એના પીવા જવાનું તે છોકરો છે કેમ કલર કરવાનો છોકરો ઓળખતો નહીં હું ઓળખે હવે કલર કરવો કે મારે કે તાર કલર પણ એમ જો ને એક કાળું અબડું હતું અને શેકડી કલરનું પેન્ટ પહેરવાનું તાર કલર પડે છે કે ખાલે ના કલર નહીં કલર હો તો હું બધા ગામ વાળા કલર કરી ગયો ને પેલું આપણે બ્લુ પડી છે ગુલાલ લઈ જવા છે મન ગુલાલ લઈ જવા છે ઓ કાકા મંડાલી આની ઠીલી આ તો હું પેલે જો તો એને છોકરા રમતા તો ઝૂંટાઈને લઈને આવતો રહ્યો કેવો આવે પડે નહીં લાગતો એ કાકા મને થોડું આ મનાનો હેપી હોલી આજ યાર ના ઓપલી લઈ હેપી હોલી હા હેપી હોલી હેપી હોલી વાહ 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 અહીંયા ઓય ન્યા રમાય આપણા છોકરાને કલર ન્યા રમાય કોક વાંચું કઈ જાય હેટ આમ સામાન ખેંચ આવે છે પેલો મજા તમે જાતા હાલ તું હેટ આ ગાલ આપું પડશે મનાનો તો થોડો ઊંઘી જાય હું ભજન કલર કરું પણ મારો કલર મારા છોકરાને બંધ કરી જાય હું બગડી ગયો છું હાજી નાજી મસ્ત ના કલર બનાવવા જો ઓય આયું લાગતું નહીં હજી એ બાદરજી શું કરા હોય બે એક વાત કહું ખજૂર લાવી છે ખજૂર શું કરા એ બાદરજી લો આઈ રે મન રંજો તો હું રંગવા જાતો તઈ રંગવા નજો આવ્યો તો મન કરવા રંજો તો ઉભા હવે તું જે લો તમે છોકરા ને રાખો મંજુ કરો રંગો આવતા રહ્યા તો હા મામા કલર લાવવાના પૈસા નહીં હું અમથાબાર રંગવા એડો આટલો કલર રાખવા છે આમ તો બાબા નહીં હે એ તો એમ ડોલે તો જ્યાં હાહરે જ્યાં છી હા અને જાવ હું હાહરે જઈને રંગું કરી આવતી ઢોળાની માં ને ઉકલી ના છે ઓકલીમ ની તળાવ મોકો પુલી ડેલડી ની એવું હોય તો મન લઈ જાઓ જપ કરો જપ મન લઈ જાઓ મન લઈ જાઓ મન લઈ જાઓ હું આવું એમ એટલે આ ગોલ તો નહીં લેવી તમે સારો જલ્દી તારે જ નહીં બગાડવાનો હોય હજી રંગવાના છે કણાય નહીં આપણે મેજી આપણે જોઈ છે આમ તો બા ઓય નહીં હોય હકરી હેડો કેવું આમ આપણા છોકરો કાર નહીં જોયું તમે કેમ બેઠા છો હોય અહીં કો હા જુજારી જેવા નહીં લંબુ ઉડ્યા પેલા ઉડ્યા ઓન નહીં પકડો નહીં પકડો ના હું તો પણ કલર આપો બે બાજુ અલા સેમ અલા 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 ચાલ અલા યાર રંગ એ બાદરજી હેપી હોળી હોળી નહીં ધૂળેટી છે રંજા અહીંયા બસ મારું બેટું હવે બસ હું અમે નાસી નાસી કરા ગયા અમે આ રહી ગયા અમે કલર નાસી નાસી કરા અમે કોઈ કાંજી નહીં જોવા આ ટેણીઓ રહી ગયો મારું બેટું અલા બાજુજી કોઈ હાલો તમારો છોકરાઓ માલકી હોય હાલો હાલો જો હાર પર કલર થઈ રહ્યો અહીંયા હું જાઉં ભણ્યો હે હા ભણ્યો જાઉં
આમ તો ભાઈ પેલા જમાનામાં કેવી રમતા ખબર છે ને એમ નહીં હા તમારે રમવું છું તો મને કેવું પડે આવી ખીચડી ના તમારે ઉડાય ના ને હોય. બસ બસ હવે ઘણું થઈ ગયું હવે બધા રંગવા થઈ ગયા. ઘણું થઈ ગયું હવે ઘણું થઈ ગયું હે, ઝાપુટી ના ખાજો બાજુજી ખાજો ખાજો હવે ખાજો એ માતાજી એક વાત કહું તમે હકરી હડો ને પણ હું તમને નાચું હોય ચોક ખાજો એ રંગ ગુલાબી ને રંગની રેલમ છે હાલો ઢોલાની આજ આઈને ચાર રમશું રે આખલા ઘોડ રાખો છો આખલા ઘોડ તમે રાખો છો આ ટેણી કેમ આવ્યું છે ઈ તો આવે બા આ ટેણી કેમ આવ્યું કાંઈ મેનો નહીં તમે યાડો ખાડો રોડો ચોક આવે મને ખબર પડી ગઈ તમે પેલા રોંગ તળાવમાં લઈને આયા હા તમે પેલા મને નાચે દે એમ નહીં આપણે કલર છે ને એટલે મોય પડે એટલે કલર બધો નીકળી ઈ વાત આથી હેડો ઉતવાળા હેડો જાવા જાવું છે ખાજો હેડો એમ તાબા કોટો જેવો કોટા વાગ્યો આ કોટો લેરો કોટો લેરો કોટો રમે એવું મસ્ત છે એમ તાબા એ કોટો વાગે કોટો શું વાગ્યું એમ તાબા આમ તો રમતો આમ તો બાળો અમદાવાદ બાળો અમદાવાદ બાળો માતાજી આ હોળીનો કિંગ તમા માનું બીજું હોળી રમવાની તો બહુ મજા આવી છે આજે હવે શું રમતા ને આપણે હવે જતા રહી એકલા કરી એ બાદરજી અરે આમ તો બાદ હે રાત તારી પકડી લાવ લે બાદજી વન ફોન કરો લો વાદો તો કેમ કોઈ મને કરાવે ને કેમ કોઈ ના કરા આલ્યો આલ્યો હેડો હેડો લાવો ભાઈ લાવો રાજેશજી હું શું કહેતો હતો મને કપડાં થાય છે એટલે હું આવું ના ના આપણે પછી મને થાય ના ના એ તો બાદરજી કોક ચૂદવો આજે પણ લઈ જાઓ બાજુજી દાખો લઈ જાઓ ચુડાડી ના રમવા આવી ગોજી ગોજી અજો આજો અહીંયા તો રમતા આવે ભલે આ તારી બાદજી મુકડો બાજુ બીજું કેવા રમી છે દાદાજી બહુ મજા આવે હો અમદાવાદ મારે છૂટું છું દાદાજી છે હું મારું છૂટું છું મારું બીજું તો ચુલાડી આવી જતા રમ્યા પણ આ ઊંચી રમ્યા છે તારી પેલી ડોસીએ બોલ છે આ જોવા જોવા રમી છે મારા પેલા જોવા રમી હા ચાલી શું કહેજો બાદરજી તમાર બહેની સોગન આમ તો બાજે તો મારી વાત આ જમી નો માઈ જાય દોડ આજો હવે ઊંચો
ભણતા. ના ના હવે મારે જાવું છે પાછું ક્યાં જવું છે રંબા એકલા એકલા લે રમો રમો તો. જમો જો જા. કાઠું રહ્યું ઈ કહું છોકરો હો. કાઠો છે પણ હો. ભાઈ આ તો આવી તો તારી નાની માયા બે કીધો માટી પર દીધી છે અને આ શું કરવાનું